અમારી D9 ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ક્લિક કરો, બે આઇકન કરો અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ। नर्मदा जिला कलेक्टरे राजपीपळा में आवेला कोविड हॉस्पिटल की मुलाकात लीधी थी अने हॉस्पिटल में सारवार हेठना दर्दियोना खबर अंतर पूछा था अने सारवार सुविधाओ अंगे जानकारी मेळवीने आईसीयू माटे, जनरल वॉर्ड माटे, वेंटिलेटर माटे अने ऑक्सिजन बेड में इंस्टॉल करायेली अलग अलग लाइनों की कामगीरीनुं निरीक्षण पण तेमणे कर्युं हतुं। नर्मदा जिला कलेक्टर DA शाहे राजपीपळा आयुर्वेदिक कॉलेज खाते कार्यरत जिलानी कोविड 19 हॉस्पिटल की हिम्मतभेर मुलाकात लीधी थी अने पीपीई किट पहेरीने दर्दियोनी खबर अंतर पूछ्या हता अने जरूरी सुविधाओ अंगे पण माहिती आपी हती। जिला कलेक्टर शाहे पीपीई किट पहेरीने हॉस्पिटल में आईसीयू वॉर्ड, आइसोलेशन वॉर्ड अने जनरल वॉर्ड में सारवार हेठना कोरोना पॉजिटिव दर्दियोनी मुलाकात लीधी थी अने तेमनी खबर अंतर पूछ्यु हता अने तेमने मळती सारवार अने सुविधाओ अंगे पण जानकारी मेळवी हती अने संतोष व्यक्त कर्यो हतो। जिला कलेक्टर DA शाहे कोविड 19 हॉस्पिटल नी लीधेली मुलाकात बाद जणाव्यु हतु के राजपीपळा कोविड हॉस्पिटल खाते 100 बेड हता, तेमाथी 92 जनरल अने 8 आईसीयू वेंटिलेटर फेसिलिटी वाला एटले के ऑक्सिजन फेसिलिटी वाला बेड हता, जे वधता जता कोरोना संक्रमण ने ध्याने राखीने राज्य सरकार आरोग्य विभाग की सूचना अने जिला प्रभारी सचिव की सूचना अने सुपरविजन मॉनिटरिंग भाग रूपे लेवायेला स्टेजिक निर्णय पैकी तात्कालिक असर थी ऑक्सिजन की नवी 3 अलग अलग लाइनों स्टॉल करवामां आवी छे। आईसीयू माटे, जनरल वॉर्ड माटे, वेंटिलेटर माटे अने ऑक्सिजन बेड माटे अलग अलग लाइनों इंस्टॉल करवामां आवी छे। तेना कारणे ऑक्सिजनवाड़ा 8 बेडनी संख्या हवे 82 बेड करी दीधी छे। अगाउ 8 જ બેડ ઓક્સિજન વાળા હતા, એટલે 90 બેડ ઓક્સિજન સિલિન્ડર હતા, તેમાં પણ રાજ્ય સરકાર, આરોગ્ય વિભાગ અને જિલ્લા પ્રભારી સચિવની મદદથી તાત્કાલિક નવા ઓક્સિજન સિલિન્ડર ખરીદવામાં આવ્યા। એટલું જ નહીં, તેની સાથોસાથ 1000 લિટરની એક એવી બે અને 200 લિટરવાળી બે ટેન્ક લિક્વિડ નાઇટ્રોજનની ઓક્સિજન ટેન્ક ખરીદી કરવામાં આવી છે। આ ટેન્કમાં લિક્વિડ ઓક્સિજન હોય છે, જે સિલિન્ડર હોય आ बन्ने ने भरवानी व्यवस्था पण करवामां आवी छे। राज्य सरकारनो स्ट्रेट कंट्रोल रूम छे, तेना तरफथी नर्मदा जिल्लाने 24 कलाक मदद मळी रही छे अने तेना कारणे अलग अलग मेन्युफेक्चरर्स पासेथी सरळताथी मदद मळी रही छे। स्टॉकमां पण राखी शकाय, जेथी करीने कोई पण रिफिलिंग करवामां मोडुं थाय के अन्य मुश्केली ऊभी थाय तो पण स्टेन्ड बाय जत्थो स्टॉकमां होवाने लीधे ऑक्सिजनवाळा दर्दीओने कोई पण प्रकारनी तकलीफ न थाय तेवी व्यवस्था करवामां आवी हती। आज रोज राजपीपळा कोविड हॉस्पिटल ने मुलाकात लीधी। अगाउ राजपीपळा कोविड हॉस्पिटल खाते अपनी पास 100 बेड था, एमांथी 92 जनरल बेड था अने 8 आईसीयू वेंटिलेटर फेसिलिटी वाला एटले के ऑक्सिजन फेसिलिटी वाला बेड था। वधता जता कोरोना संक्रमण ने ध्याने राखी अने राज्य सरकार की सूचना, हेल्थ डिपार्टमेंट की सूचना અને પ્રભારી સચિવ શ્રીની સતત સૂચના અને સુપરવિઝન મોનિટરિંગના ભાગરૂપે અમુક જે નિર્ણય જે સ્ટ્રેટેજિક લેવાયા હતા તે પૈકી તાત્કાલિક અસરથી આપણે ઓક્સિજનની નવી લાઇનો ઇન્સ્ટોલ કરવામાં આવી, 3 અલગ અલગ લાઇન ઇન્સ્ટોલ કરવામાં આવી, આઈસીયુ માટે અલગ લાઇન, જનરલ વોર્ડ માટે અલગ લાઇન, વેન્ટિલેટર માટે અલગ લાઇન, ઓક્સિજન બેડ માટે અલગ લાઇન અને એને કારણે જે 8 જ બેડ અગાઉ ઓક્સિજનવાળા હતા એની સામે આપણે લગભગ 82 બેડ ઓક્સિજનવાળા કરી દીધા છે। અગાઉ 8 જ બેડ ઓક્સિજનના હતા એટલે આપણી પાસે માત્ર 90 ઓક્સિજન સિલિન્ડર હતા, એમાં પણ આપણે રાજ્ય સરકાર, હેલ્થ ડિપાર્ટમેન્ટને પ્રભારી સચિવની મદદથી તાત્કાલિક નવા ઓક્સિજન સિલિન્ડર ખરીદવામાં આવ્યા। એટલું જ નહીં, એની સાથે સાથે 1000 લિટરની એક એવી બે લિક્વિડ નાઇટ્રોજનની આપણે ઓક્સિજન ટેન્ક પરચેસ કરવામાં આવી, 200 લિટરવાળી બે ટેન્ક પરચેસ કરવામાં આવી। આ ટેન્કમાં લિક્વિડ ઓક્સિજન હોય છે અને જે સિલિન્ડર હોય છે એમાં ગેસિયસ ઓક્સિજન હોય છે, આ બંનેની પણ ભરવાની વ્યવસ્થા કરી। રાજ્ય સરકારમાં ઓક્સિજનનો સ્ટેટ કંટ્રોલ રૂમ છે, એના તરફથી પણ નર્મદા જિલ્લાને 24/7 આપણને મદદ મળી રહી છે અને એના કારણે અલગ અલગ મેન્યુફેક્ચર પાસેથી આપણે આરામથી ટેન્ક અને સિલિન્ડર બંને ભરાઈ શકીએ છીએ, આપણે સ્ટોકમાં પણ રાખી શકીએ છીએ, જેથી કરીને કોઈકવાર રિફિલિંગ કરવામાં મોડું થાય
કે કંઈ થાય તો પણ આપણી પાસે સ્ટેન્ડ બાય સ્ટોક હોય, જેથી કરીને ઓક્સિજન પરના જે પેશન્ટ છે એને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય. આ સમગ્ર સંકુલમાં હાઉસકીપિંગની, સિક્યુરિટીની, પીવાના પાણીની, બે ટાઈમ ચા નાસ્તો, લંચ, ડિનર બધી વ્યવસ્થા કરેલી છે. પૂરતો દવાનો સ્ટોક છે, માસ્ક છે, સેનિટાઈઝર છે. આજે મેં અને સિવિલ સર્જને પણ પીપી કીટ પહેરીને તમામ વોર્ડની મુલાકાત લેવામાં આવી છે. આઈસીયુ વોર્ડની પણ મુલાકાત લેવામાં આવી છે. તમામ પેશન્ટને એમના ખબર અંતર પૂછવામાં આવ્યા છે, એમનો જુસ્સો વધારવામાં આવ્યો છે. અહીંયા તમામ પેશન્ટને સાયકોલોજીકલ કાઉન્સેલિંગ કરવામાં આવે છે, જેથી કરીને મેન્ટલ સ્ટ્રેસ ના રહે, એમના મનોબળમાં વધારો થાય. એમને પ્રોન થેરાપી પણ કરવામાં આવે છે, જેથી કરીને એસપીઓટીની રિક્વાયરમેન્ટ એમની ઘટે. અને ખૂબ હકારાત્મક વાતાવરણમાં પેશન્ટની સારવાર થઈ રહી છે. તમામ પેશન્ટે એમનો સંતોષ વ્યક્ત કરેલો છે. અહીંયા પણ જ્યાં જ્યાં જરૂર લાગે ત્યાં ત્યાં જરૂરી સૂચનાઓ આપી છે. અને સિવિલ સર્જનથી માંડીને એડિશનલ કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર અને એમની આખી ટીમ ખડા પગે 24/7 કામ કરી રહી છે. રેમિડિસિવિરનું અલગ કાઉન્ટર છે, હેલ્પ ડેસ્કનું અલગ કાઉન્ટર છે. હેલ્પ ડેસ્ક પણ 24/7 ચાલે છે. એના લેન્ડલાઇન નંબર છે, મોબાઈલ નંબર છે. આરટીપીસીઆર લેબ પણ સરકારે આપણા જિલ્લા માટે ખાસ મંજૂર કરી દીધી હતી, જે અત્યાર સુધી આપણે બરોડા અને સુરત સેમ્પલ મોકલવામાં આવતા હતા. પરંતુ આ એસ્પિરેશન જિલ્લો છે, ટ્રાઇબલ જિલ્લો છે, એટલે એને પ્રભારી સચિવની પણ દરમિયાનગીરીથી આરટીપીસીઆરની લેબ મંજૂર થઈ ગઈ છે. અને આગામી 2-3 દિવસની અંદર એ કાર્યરત થઈ જશે, જેથી કરીને આપણે ક્યાંય જવું પણ નહીં પડે. દીપક જગતાપ, D9 ન્યૂઝ, રાજપીપળા.